સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે 304 વર્ષથી ચાલી આવતી શાકોત્સવની પરંપરા આજે પણ યંત્રયુગમાં યથાવત છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ શાકોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પ્રાંતિજ મેઇન બજારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તો મંદિરના મહંત સ્વામી ગોપાલ જીવનદાસજી દ્વારા મંદિરના સભાખંડમાં સંતોના આશીર્વાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુરુ શાસ્ત્રી સ્વામી પ્રાંત જીવનદાસજી દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા. જ્યારે આજથી 304 વર્ષ પહેલાં લોયા ગામમાં ભગવાન સ્વામિનારાયણ દ્વારા 60 મણ રીંગણા અને 12 મણ ઘીથી શરૂઆત કરવામાં આવેલ પ્રથા આજે પણ યથાવત છે. તો પ્રાંતિજ સ્વામિનારાયણ મંદિર સંકુલમાં ધર્મપ્રેમી મહિલાઓ દ્વારા ઈંટોના ચૂલા બનાવી બાજરીના રોટલા બનાવે છે અને શાક ખીચડી અને છાશનું ભોજન સ્વરૂપે પ્રસાદ લઈ હજારો હરિભક્તોએ ધન્યતા અનુભવી હતી. મિતેશ શાહ સાથે સંજય રાવલ, ZS TV પ્રાંતિજ. સ્વામિનારાયણ ભગવાનની જય. ભારતીય સંસ્કૃતિમાં આજે ગામોગામ ઘરોઘર શાક ઉત્સવનો બહુ જ મહિમા છે અને એ શાક ઉત્સવ આજથી 200 વર્ષ પહેલાં ભગવાન સ્વામિનારાયણે લોયામાં, એ સાયલામાં, સાયલા તાલુકો સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા તાલુકામાં લોયા ગામ આવેલું છે, ત્યાં સુરા ખાતે દરબાર હતા. એ દરબારને ત્યાં મહારાજે સ્વામિનારાયણ ભગવાને પહેલેલો શાક ઉત્સવ કરેલો અને એ શાક ઉત્સવ અદ્યાપી તરફ પર્યંત ગામો ગામને ઘરો ઘરો ઉજવાય છે. એમાં ખાસ કરીને મોટા મંદિરોમાં જેવા કે અમદાવાદ કાલુપુર સ્વામિનારાયણ મંદિર, અમદાવાદ દેશદેવના જેટલા પણ મંદિરો છે, વડતાલ દેશના જેટલા પણ મંદિરો છે, ગઢપુર દેશ પાસે કે જ્યાં પણ સ્વામિનારાયણ મંદિરો મોટા મોટા છે, ત્યાં દર વર્ષે વર્ષમાં એક વખત શાક ઉત્સવ અવશ્ય થાય. પહેલાં મોટા મોટા મંદિરો થતા હતા, પણ 20-25 વર્ષથી અત્યારે ઘરો ઘરને ગામો ગામ શાક ઉત્સવ થવા માંડ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાય જ શાક ઉત્સવ ઉજવે છે એવું નથી, અત્યારે બીજા પણ ઇતર સંતો પણ શાક ઉત્સવનો ખૂબ મહિમા છે, શાક ઉત્સવ ઉજવાય છે. 200 વર્ષ પહેલાં ભગવાન સ્વામિનારાયણે સ્વયં શાક બનાવ્યું હતું, પોતે 60 મણ રીંગણા અને 12 મણ ઘીનો વઘાર કરી અને શાક બનાવેલું. અને એ શાક ઉત્સવમાં જે કોઈ હરિભક્તો જે કંઈ લાવ્યા, મીઠું, મરચું, હળદર, મસાલો, ગોળ, એ જે એક જ તપેલામાં નાખવાનું અને મગા મહારાજે શાક ઉત્સવ ઉજવે અને શાક બનાવે. અને બહેનો બધાએ ગામો ગામથી ઘરો ઘરથી આવી અને રોટલા બનાવેલા, મહારાજનું શાક અને બહેનોના બનાવેલા રોટલા લોયામાં પહેલું વહેલું સ્વામિનારાયણ ભગવાને દરેકને જમાડ્યું અને એવો સ્વાદ રહી ગયો, એવો સ્વાદ રહી ગયો. અત્યાર પર્યંત ભગવાને જે પ્રવર્તાલો સંપ્રદાય, જે ન ભૂતો ન ભવિષ્યથી ક્યારેય જાણ્યું નહોતું, ક્યારેય સાંભળ્યું નહોતું કે આવો ઉત્સવ આ ભારત દેશમાં ગામો ગામ અને નગરો નગર થાય એવું ક્યારેય કોઈ વિચાર્યું પણ નહોતું. પણ ભગવાન સ્વામિનારાયણે કહે છે, નહોતી દીઠી નહોતી સાંભળી એવી પ્રવર્તા આવે છે રીત, એવો બધાનો શાક ઉત્સવ કર્યો અને એ મહારાજ શાક બનાવી અને જે મૂર્તિ રાધા કૃષ્ણદેવ હરિકૃષ્ણ મહારાજની સેવા મહારાજ સ્વયં 6 મહિના સુધી કરી છે, એ જ મૂર્તિ ભગવાન સ્વામિનારાયણ રાધા કૃષ્ણદેવની મૂર્તિ એ મૂળી ધામમાં પધરાવી છે અને આજે પણ એ મૂળીમાં રાધા કૃષ્ણદેવ હરિકૃષ્ણ મહારાજ સૌના મનોરથ પૂર્ણ કરે. મૂળીમાં પણ શાક ઉત્સવ ઉજવાય દર વર્ષે અને લોયા ગામમાં પણ મહાસુદ 7મના દિવસે શાક ઉત્સવ મહારાજે કરેલો, આજે પણ એ લોયા ગામમાં મહાસુદ 7મના દિવસે જ શાક ઉત્સવ થાય છે. તો શાક ઉત્સવનો ખૂબ મોટો મહિમા છે અને એ શાક ઉત્સવનો પ્રસાદ લઈ અને લોકો પોતાને ધન્યતા અનુભવે છે અને એ શાક પ્રસાદીનું ઘરો ઘર ગામો ગામ પહોંચે અને શાક ઉત્સવનો શાકનો મહિમા ખૂબ વધ્યો છે અને આવી રીતે લોકોનો શાક ઉત્સવ કરી અને પોતાના જીવને ધન્યતા અનુભવે છે. સ્વામિનારાયણ ભગવાનની જય. કેટલા વર્ષથી પ્રાંતિજમાં તો ઘણા વર્ષોથી થાય છે, પણ છેલ્લા 5 વર્ષથી તો બહુ સરસ મજાનું ધામધૂમ ઉજવાય છે પ્રાંતિજમાં. અને 135 વર્ષ પહેલાં જે ભગવાન સ્વામિનારાયણના વંશજ આચાર્ય મહારાજશ્રી કેશવ પ્રસાદજી મહારાજે, આદિ આચાર્ય મહારાજ કેશવ પ્રસાદજી મહારાજે મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરશે એવા સંકલ્પમૂર્તિ ઘનશ્યામ મહારાજ, ધર્મદેવી ભક્તિમાતા હરિકૃષ્ણ મહારાજ અને રાધાકૃષ્ણદેવની આગળ વર્ષોથી શાકોસો થાય એવું પાટોસો પણ થાય છે. છેલ્લા 17-18 વર્ષથી તો શાકોસો અહીં નિયમિત થાય છે એટલે અહીંના હરિભક્તો ખૂબ
ધણધણ મહેનત કરે છે અને સેવા કરે છે. બહેનોની પણ સેવા અજોડ જશે અને પુરુષોની પણ ભાઈઓ પણ સેવા ખૂબ સારી છે અને સત્સંગ ખૂબ સારો છે અને આ ગામમાં સત્સંગ દિન પ્રતિદિન વધતો જ જાય છે. ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરીએ કે આ ગામમાં સત્સંગ વધતો ને વધતો રહે અને ભગવાન સર્વનું સુખી કરે, મંગળ કરે એવી શુભ ભાવના અને કામનાની સાથે વીરમુખ સહજાન સ્વામી મહારાજની જય. આજે પ્રાંતિજ મંદિરમાં દિવ્ય શાકોત્સવનો ઓર્ગનાઇઝ કર્યું હતું એ બધા હરિભક્તોએ પ્રસાદી લઈને ખૂબ આનંદ અનુભવ કર્યો છે અને આ સ્વામિનારાયણ મંદિરની પ્રણાલી છે, પરંપરા છે, સ્વામિનારાયણ ભગવાન હતા ત્યારથી ચાલી આવે છે કે દર હા લોયામાં પહેલો કર્યો હતો ત્યારથી દર શિયાળામાં ધનુર્માસમાં શાકોત્સવ બધી જગ્યાએ થાય છે. પ્રાંતિજ સ્વામિનારાયણ મંદિર દ્વારા આજે શાકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત સર્વે હરિભક્તો અને ગ્રામજનો શાકોત્સવનો લાભ ઉઠાવી પ્રસાદ લઈ રહ્યા છે. હા, શ્રીજી મહારાજે લોયામાં જે શાકોત્સવ ઉજવેલો એના અનુસંધાને 200 વર્ષ પહેલાં દરેક સ્વામિનારાયણ મંદિરોમાં જે મહોત્સવ થાય છે એ અનુસંધાને અહીંયા પ્રાંતિજ ખાતે આજે આયોજન થયું છે અને સૌ પ્રસાદીનો ભવ્ય લાભ લઈ રહ્યા છે.